नमस्कार विद्यार्थी मित्रों, आपणे जे स्वाध्याय 1.4 पहला चैप्टर नी अंदर आपणे जे पूरू कर्युं हतुं एना माटे जे उदाहरण जे स्वाध्यायनी आगळना उदाहरण एमां आपणे छेले उदाहरण 11 सुधीनी गणतरी आपणे जोई हती। आजे उदाहरण 12 थी गणतरी जोई। तो उदाहरण 12 जेनी आपणे रकम उदाहरण 12 रकम आपणने आपेल है के ए गणनी अंदर 2, 4, 6, 8 गण एनी अंदर घटक 2, 4, 6, 8 अने बी गणनी अंदर घटक तरीके बी गणनी अंदर घटक 6, 8, 10, 12 6, 8, 10, 12 तो आ ए अने बी बे गण आपने आपेला है। तो शू पूछू है ए योग बी शोधो। ए योग बी तो आपणे शीखाई योग गण एटले शू तो के बने ना बधाय घटक लई लेना पण सरखा है ई एक वखत। तो ए गण ना घटक लखी आपणे तो 2, 4, 6, 8 हवे एमां सरखू 6 અને 8 तो ई नहीं लेवाना ई सिवायना 10, 12 रेडी आटलू। तो आ ए योग बी आपणने मळी गयुं। त्यार पछी उदाहरण 13 उदाहरण 13 एनी अंदर रकम में आपने आप्यु है के ए गणनी अंदर एक गण आप्यो है रकम तमारी पासे टेक्स्टबुक है एटले लखतो नथी डायरेक्ट गणतरी चालू करूँ। ए गणनी अंदर घटक ए ई आई ओ यू अने गण बीनी अंदर घटक तरीके गण बीनी अंदर घटक तरीके ए आई यू ए आई यू आ बे गण आपने ए अने बी छे। हवे आपने कीधु है के बताओ के ए योग बी बराबर ए एटले के ए योग बी शोधवानुं छे। तो आगळना दाखलामां जोयुं तेम ए योग बी मेळवी तो सौथी पहेला मोटो गण होय लखी नखाय। तो आ ए ई आई अने यू ओ यू आ गण लखी नाखो। तो हवे आ जे घटक ए आई यू हे ई आनी अंदर आवी गयेला है एटले ई जे आवी गया होय लखवानी जरूर नथी पड़ती। तो आ साबित थई गयुं કે એ અને બી નો યોગગણ બરાબર એ જ મળે છે। તો આ આપણું ઉદાહરણ 13 પૂરું થયું। ત્યાર પછી આગળ વધી તો ઉદાહરણ 14 ની ચર્ચા કરી। તો ઉદાહરણ 14 એની રકમ તો એની રકમ વાંચવું આપણ શું આપી છે કે શાળાની હોકી ટીમમાં રમતા ધોરણ 11ના વિદ્યાર્થીઓનો ગણ જેની અંદર એક ગણ એક્સ આપ્યો હે ગણ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઘટક તરીકે એની અંદર આપણને રામ ગીતા અકબર રામ ગીતા અકબર અને ગણ વાય ઇઝ ઇક્વલ ટુ ગણ વાય ઇઝ ઇક્વલ ટુ શાળાની ફૂટબોલની ટીમમાં રમતા ધોરણ 11ના વિદ્યાર્થીઓનો ગણ વાય બરાબર એની અંદર ગીતા ડેવિડ અશોક
ધોરણ શાળાની અંદર જે ધોરણ અગિયારની અંદર જે વિદ્યાર્થી અભ્યાસ કરે એમાંથી તંતન વિદ્યાર્થીના એક ગણ બનાવેલા છે બરોબર એક ફૂટબોલની ટીમ એક હોકીની ટીમના માટે આપણને પૂછ્યું છે એક્સ અને વાયનો યોગ ગણ શોધો એક્સ ને વાયનો યોગ ગણ તો अपन खबर है बधाय घटक पण सरखा एक वक्त तो राम आ गीता अकबर राम गीता अकबर हवे तो के गीता आवी गयो डेविड ने अशोक नथी आव्यो तो ई लखी नाखी आ डेविड अशोक आ योग गण आपणने मळी गयो रेडी आटलू आ एक्स योग वाय पूछू तू ई लखी नहीं तू अने पछी आपने एम लिखू के एनू अर्थघटन करो अर्थघटन एटले शू कहवा मांगे है तो अहीं आपणे कही गई के एक्स योग वाय ए एक्स अथवा वाय गणना तमाम घटकों थी बनतो गण तो आ उदाहरण आपणू 14 पूरू त्यार पछी उदाहरण 15 जोई तो उदाहरण 15 नी रकम में आपने रकम एवी आईती है के उदाहरण 12 में आपने जे बे गण आपा है एना माटे छेद गण शोधो तो उदाहरण 12 नी अंदर जे बे गण आपा है एनो छेद गण ए छेद बी तो ए गण में घटव 2 4 6 8 એનો છેદ ગણ બી એ રે 6 8 10 12 રેડી તો આ એ ગણ આ બી ગણ બેનો છેદ ગણ તો બેમાં સરખું 6 અને 8 તો આ આપણને બેનો છેદ ગણ મળ્યો ત્યાર પછી ઉદાહરણ 6 उदाहरण 16 एनी अंदर रकम आपने आपी है के उदाहरण 14 में जे x ने y गण आपा है एनो छेद गण तो उदाहरण 14 नी अंदर जे x ने y बे गण आपा है एनो छेद गण ले तो बने नी अंदर सरखु होय एवो आ गीता આ એક ઘટક આવશે આ સિવાયને આ કે સરખા નથી તો આ ઉદાહરણ 16 ત્યાર પછી ઉદાહરણ 17 ઉદાહરણ 17 ની અંદર રકમમાં શું આપ્યું છે તો કે ઉદાહરણ 17 ની અંદર a અને b બે ગણ આપ્યા છે આપણે લખી તો ગણ a બરાબર એમાં ઘટક તરીકે 1 થી 10 સુધીના ઘટક 1 2 3 4 5 6 7 8 9 10 અને ગણ B બરાબર A ગણમાં 1 થી 10 ઘટક અને B ગણમાં 2 3 5 7 2 3 5 7 આ બી ગણ આપો બરોબર આપણ પૂછ્યું છે a છેદ b શોધો અને બતાવો કે a છેદ b બરાબર b થાય આપણે ગણતરી કરી તો a છેદ b એટલે બે માં સરખું હોય એટલું તો આ 1 થી 10 ઘટક છે આ એની વચ્ચેના જ ઘટક છે માટે બંનેમાં સરખું આટલું જ થાય 2 3 5 7
રેડી તો આ સાબિત થયું કે આ બીગણ જેટલું જ આવે છે. તો આ ઉદાહરણ 17 આપણું પૂરું થયું. ત્યાર પછી ઉદાહરણ 18, ઉદાહરણ 18 ની વાત કરી. તો ઉદાહરણ 18 ની રકમ એની અંદર રકમમાં ઉદાહરણ 18 માં એક એ ગણ આપ્યો છે અને બી એ ગણમાં 1-6 ઘટક. અહીં ગણ એ બરાબર એની અંદર ઘટક 1, 2, 3, 4, 5, 6 અને બી ગણની અંદર ગણ બીમાં 2, 4, 6, 8 2, 4, 6, 8 રેડી. તો આ ઉદાહરણ 18 ની અંદર એ અને બી બે ગણ આપ્યા છે અને પૂછ્યું હોય આપણને કે એ માઇનસ બી ની ગણતરી કરો, એ માઇનસ બી, અને પછી પૂછ્યું હોય બી માઇનસ એ ની ગણતરી કરો, બી માઇનસ એ. તો એ માઇનસ બી એ ગણમાં 1, 2, 3, 4, 5, 6 માઇનસ બી ગણની અંદર 2, 4, 6, 8 રેડી. આટલું. હવે આમાં શું થાય છે તો કે એમાં જેટલા બીના ઘટક આવતા હોય એટલા કાઢી નાખી. તો 2, 4 અને 6 આ 3 જે રહ્યા 2, 4 અને 6 એ બંનેમાં સરખા છે તો એ કાઢીને એ સિવાયના આમાં જેટલા વધે 1, 3, 5 એ આપણો જવાબ થાય. એવી જ રીતે આમાં બી માઇનસ એ પૂછ્યું હોય પેલા બી ગણાવશે 2, 4, 6, 8 માઇનસ એ ગણ એમાં 1, 2, 3, 4, 5, 6. તો હવે બેની અંદર સરખા ઘટક તો 1 તો 2, 4 ને 6 એ સિવાય આમાં શું વધ્યું 8, તો બી માઇનસ એમાં 8. તો આપણું ઉદાહરણ 18 પૂરું થયું. ત્યાર પછી આવી જ રીતે ઉદાહરણ 19 ની રકમ આપણને આપી છે. 19 માં ઉદાહરણની અંદર રકમમાં આપણને ગણ વી ગણ આપ્યો છે. વી બરાબર એ ઈ આઈ ઓ યુ અને બીજો ગણ આપ્યો છે બી એ આઈ કે યુ એ આઈ કે યુ બરોબર. આ વી અને બી બે ગણ આપણને રકમની અંદર આપેલા છે. તો સેમ ઉપરના ઉદાહરણની અંદર ગણતરી જોઈ એ જ પ્રમાણે આપણને પૂછ્યું છે કે વી માઇનસ બી શોધો. તો વી તરીકે એ ઈ આઈ ઓ યુ માઇનસ બી ગણની અંદર એ આઈ કે યુ. તો પેલા ગણમાંથી ઘટક જવાબમાં આવે પેલા સરખા કાઢી નાખી તો એ આઈ યુ રેડી કહેતો નથી. તો ઈ સિવાયને ઈ અને ઓ આના વધે તો ઈ અને ઓ. ત્યાર પછી બી માઇનસ વી પૂછ્યું. બી માઇનસ વી તો બી ગણની અંદર એ આઈ કે યુ માઇનસ વી તરીકે એ ઈ આઈ ઓ યુ. તો બંનેના સરખા ઘટક કાઢીએ આપણે. ઉપર જોઈએ ઈ જ થાય એ આઈ અને યુ. ઈ સિવાયના પહેલાના જે ઘટક વધે કે એ આપણો જવાબ. તો બી માઇનસ વી એની અંદર ઘટક તરીકે કે આવશે. તો આ આપણું ઉદાહરણ જે 19મું હતું એ પૂરું થયું.
હવે આપણે જે સ્વાધ્યાય 1.4 સુધીના આપણા ટોપિક પૂરા થયા, ત્યાર પછી આગળ વધીએ આપણે. હવે ત્યાર પછી ટોપિક તરીકે નવો ટોપિક આવે છે, પૂરક ગણ. બરોબર, તો એના માટે હું પહેલા એક તમને ઉદાહરણ ગણાવ, તમે શીખી જ ગયા હો, પછી આપણે આગળ ગણતરી જોઈ. તો એક ઉદાહરણ પહેલા 20ની ચર્ચા કરી અને પછી આપણે એની થિયરીની ચર્ચા કરી. તો ઉદાહરણ 20ની અંદર રકમમાં આપણને સૌ પ્રથમ આપણે સાર્વત્રિક ગણની વ્યાખ્યા પણ શીખાય. બરોબર, આ એની સંજ્ઞા હે, બોલાય શું સાર્વત્રિક ગણ. એ આપણને આપ્યો હે ને એમાં ઘટક તરીકે 1 થી 10 પ્રાકૃતિક સંખ્યા આપી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. મને ખબર હે કે આપણે પહેલા પૂરક ગણની વ્યાખ્યા લખવાની, પૂરક ગણ શું હે એ ચર્ચા કરવાની, પણ પહેલા એક દાખલો ગણીને દેખાડો એટલે પછી વ્યાખ્યા લખીશ તો તમને મગજની અંદર વ્યવસ્થિત બેસી જશે. તો સૌ પ્રથમ ઉદાહરણ 20ની અંદર આ સાર્વત્રિક ગણ આપ્યો હે અને ગણ એ આપ્યો હે. ગણ એની અંદર ઘટક 1, 3, 5, 7, 9. 1, 3, 5, 7, 9. બરોબર, તો એ ડેશ મેળવું. એ ડેશ જો બધું નવું, સાર્વત્રિક ગણ એની વ્યાખ્યા આપણે સારી રીતે શીખાતા. આપણને ઉદાહરણ 20ની અંદર આટલું આપ્યું હોય, સાર્વત્રિક ગણ અને એ ગણ આપ્યો હોય, પૂછ્યું હે એ ડેશ. બરોબર, પહેલી વાત આ એની સંજ્ઞા હે ડેશ અને બોલાય એનો પૂરક ગણ એટલે પૂરક ગણની સંજ્ઞા ડેશ. ત્યાર પછી આગળ વાત કરું સાર્વત્રિક ગણ એની વ્યાખ્યા આપણે શીખાતા કે એકી સાથે ઘણા બધા ગણની ચર્ચા આપણે કરતા હોય ત્યારે દરેક ગણની અંદર જેટલા ઘટક આવેલા હોય એ બધાય ગણને સમાવતો મોટામાં મોટો જે ગણ હોય એને સાર્વત્રિક ગણ કહેવાય. અત્યારે સાર્વત્રિક ગણમાં 1 થી 10 પ્રાકૃતિક સંખ્યા લખી છે, નીચે એ ગણ લખો, હજી 2-4 ગણ બીજા બી સી કોઈ પણ લખો તો બધાયના ઘટક સાર્વત્રિક ગણમાં તો હોય હોય ને હોય જ, તો જ એને સાર્વત્રિક ગણ કહેવાય, ન કરી શક્ય નથી. તો આના બધા ઘટક આમાં આવેલા જ છે. હવે પૂરક ગણ આગળ તમે શીખી ગયો, પૂરક ગણ એટલે કરવાનું શું હોય, તો કે એ ડેશ અને બોલાય એનો પૂરક ગણ એટલે તમારો જે એ ગણ હોય ને એને સાર્વત્રિક ગણમાંથી કાઢી નાખવાનો. એટલે આમાં થયું કહેવાય કે સાર્વત્રિક ગણ જે છે એમાંથી એ ગણ કાઢી નાખો એટલે સાર્વત્રિક ગણમાંથી એનો તફાવત ગણ. આ સરખું જ થયું કહેવાય. તો હવે સાર્વત્રિક ગણમાંથી એ ગણ કાઢી નાખો તો શું વધે, તો સાર્વ એકડો એ નીકળી જાય, આમાં બગડો તગડો નીકળી જાય, 4, 5 નીકળી જાય, 6, 7 નીકળી જાય, 8, 9 નીકળી જાય, 10. તો જોઈએ ગો તમે કે સાર્વ જેનો પૂરક ગણ, પૂરક ગણની વ્યાખ્યા જેવી છે કે સાર્વત્રિક ગણમાંથી ઈ ગણના ઘટક જ નાખવાના. અથવા એનો પૂરક ગણ શોધવાનો હોય તો સાર્વત્રિક ગણમાંથી મેં એના ઘટક જ નાખ્યા. કોઈ પણનો પૂરક ગણ એટલે સાર્વત્રિક ગણમાંથી એ ભાગ કાઢી નાખવાનો. રેડી આટલું? તો આ પૂરક ગણનો મેં એક દાખલો એટલા માટે ગણાવ્યો કે જેથી કરીને હવે કાંઈ પણ લખું તો તમને મગજની અંદર દે. પૂરક ગણ એટલે શું? તો કે એવો ભાગ જેનો પૂરક ગણ હોય
सार्वत्रिक गण में जो ए सीवाय बधाय घटक सार्वत्रिक गण में ए सीवाय बधाय सार्वत्रिक गण आम आई जाए आने आ भेगा थी जाए पूरा सार्वत्रिक गण ठीक है। तो हवे आपणे ई पूरक गणनी व्याख्या लखी तो उदाहरण आपणे 20मुं जोयुं त्यार पछी आगळ जोशुं पण हवे पूरक गणनी आपणे जे व्याख्या लखी तो ई आपणे सारी रीते समझी शकी। तो पूरक गण अथवा पूरक क्रिया पूरक गण मेळवानी क्रिया ने पूरक क्रिया कहेवाय। पूरक गण नी व्याख्या आपी है व्याख्या आपी है धारो के सार्वत्रिक गण अने ए सार्वत्रिक गण नो उपगण छे आ न लखी तो पण चाले केम के जो सार्वत्रिक गण तरीके हूँ आ लव व्याख्या जी है एनी अंदर बधाय गणना घटक आवेला होय पण छताय आपणे लखवू पड़े एटले सार्वत्रिक गण तरीके आ संज्ञा लही अने कोई पण गण सार्वत्रिक गण में तो आवेलो जे एटले एनो उपगण कहेवाय। तो व्याख्या शुं आवे એમાં નો હોય એમાં ન હોય તેવા સાર્વત્રિક ગણના તમામ ઘટકોથી બનતા ગણને એનો પૂરક ગણ કહે છે। જો શું વ્યાખ્યા લઈ છે એની સંજ્ઞા સંજ્ઞા તરીકે એડે અને શું કહેવાય એનો પૂરક ગણ એનો પૂરક તો શું વ્યાખ્યા લખી જો આપણે જોઈએ કે એડે તો કે એમાં ન હોય એવા સાર્વત્રિક ગણના તમામ ઘટકો એટલે સાર્વત્રિક ગણના બધા ઘટક લીધા પણ એમાં ન હોય એવા એટલે એના આમાંથી ઘટક કાઢી નાખ્યા એ એનો પૂરક ગણ થયો કહેવાય એનો પૂરક ગણ કહે પેઢી। તો પૂરક ગણની વ્યાખ્યા ટૂંકી અને ટચ કે કોઈ પણ ગણનો પૂરક ગણ શોધવો તો પૂરક ગણ સાર્વત્રિક ગણમાંથી ઈ ગણના ઘટક કાઢી નાખવાના જે બાકી વધે એને એનો પૂરક ગણ કહેવાય। તો આ આપણે પૂરક ગણની વ્યાખ્યા લઈશું હવે ત્યાર પછી એના થોડા ગુણધર્મ બાકી છે ઈ અને પછીનો જે 15મો લેક્ચર એની અંદર આપણે ચર્ચા